પરંતુ લોકલ કનેક્ટિવિટીને કારણે વરસાદ થઈ પણ શકે છે। 28 को अहमदाबाद में आज ऑफ नाउ तो मैंने नहीं दिया है, बट ये भी रूल्ड आउट नहीं है, हो भी सकता है। लेकिन आज ऑफ नाउ जो मॉडल सजेस्ट कर रहा है, अभी अहमदाबाद का ऊपर ज़्यादा चांस नहीं है। મહત્વનું છે કે ભારત જ નહીં પરંતુ વિદેશથી પણ ક્રિકેટ ચાહકો ફાઇનલ જોવા માટે અમદાવાદ આવ્યા છે। બીજી તરફ ગુજરાત ટાઇટન્સની ટીમ સતત બીજી વખત આઈપીએલનો તાજ જીતવા આતુર છે, તો આ તરફ ધોનીની કેપ્ટનશીપ હેઠળ ચેન્નઈ સુપર કિંગ્સની ટીમ પણ ચેમ્પિયન બનવા થનગની રહી છે। તો ખેડૂતો પર વધુ એકવાર મોંઘવારીનો માર પડ્યો છે। ગત વર્ષની સરખામણીમાં ચાલુ સિઝનમાં ખેતી દોઢ ગણી મોંઘી બની ગઈ છે। ચાલુ વર્ષે બિયારણથી માંડી ડીઝલ અને ખેડામણ સહિતની મજૂરી પાછળનો ખર્ચ વધારે મોંઘો થયો છે। ચોમાસુ સિઝન નજીક આવતા ખેડૂતોએ ચોમાસુ પાકની વાવણી શરૂ તો કરી, પરંતુ મોંઘવારીના લીધે ખેડૂતોની ચિંતામાં સતત વધારો થયો છે। વધુમાં સરકારે જાહેર કરેલા ટેકાના ભાવમાં પણ ખેડૂતોને પોષણક્ષમ ભાવ ન મળતા ખેડૂતો પીસાઈ રહ્યા છે। ગત વર્ષે ₹200 મજૂરી હતી, જે ચાલુ વર્ષે વધી ₹400 થઈ ગઈ હતી। તો બીજી તરફ ડીઝલના ભાવ પણ 90.51 પૈસાથી વધી 92.52 પૈસા થઈ ચૂક્યા છે। બિયારણ ભાવમાં થતો સતત વધારો ખેડૂતોની માથે પડી રહ્યો છે। એવામાં સતત વધતી મોંઘવારી વચ્ચે ખેડૂત માત્ર જીવન નિર્વાહ કરી ખેતી કરવા મજબૂર બન્યો છે। એવામાં મોંઘવારી સામે ખેડૂતો તો લડી જ શકશે જો તેમને પોતાની જણસના પોષણક્ષમ ભાવ મળી રહેશે। આ સાલ 5% જેવો બિયારણમાં પણ વધારો થયો છે, ભાવમાં પેસ્ટિસાઇડ દવાઓમાં પણ વધારો છે, ખાતર પણ વધારો છે, વત્તા મજૂરી પણ વધી છે, અને તે છતાંય મજૂર મળવા મુશ્કેલ થઈ ગયા છે। એટલે ખેડૂતને એકંદરે મજૂર અને ડીઝલનો ખર્ચ એટલો બધો મોંઘો પડે છે કે ખેતીમાં પરવડતું નથી। બાકી ખાતર દવા બિયારણમાં તો સામાન્ય 5%નો જ વધારો થયો છે ગઈ સાલની હરોળમાં। આ સાલ બીજો કોઈ વધારો થયો નથી। અરવલ્લી જિલ્લામાં ચોમાસા પહેલાં વાવણીની શરૂઆત થઈ ચૂકી છે। ખેડૂતો જે પ્રકારે ખેતરોમાં તૈયારીઓ કરી રહ્યા છે, તૈયારીનો આરંભ કરી દેવામાં આવ્યો છે, પરંતુ જે પ્રકારે સતત ગત ચોમાસા કરતાં આ વખતે 5 થી 15% જેટલો ખેતીમાં જે પ્રકારે મોંઘવારી નડી રહી છે, બિયારણનો ખર્ચો, ખાતરનો ખર્ચો વધ્યો છે, સાથે સાથે ડીઝલના કારણે ટ્રેક્ટરો જે ખેડ કરી રહ્યા છે તેનું ભાડું પણ વધ્યું છે, સાથે જે શ્રમિકો મજૂરો આવતા હોય છે તે પણ મળી નથી રહ્યા, તેમના પણ જે પૈસા વધ્યા છે, તેના કારણે સતત ખેડૂતોના માથે મુશ્કેલી જોવા મળી રહી છે। આપ જોઈ શકો છો કે ધરતીનો તાત લોકોના ઘર સુધી અન્ન પહોંચાડવા માટે ધોમ ધકતા તાપમાં પણ સતત મહેનત મજૂરી કરી રહ્યો છે। તેવા સંજોગોમાં જે પ્રકારે મોંઘવારીનો માર ખેડૂતોને પડી રહ્યો છે, તેવા સંજોગોમાં અરવલ્લી જિલ્લાનો ખેડૂત હજુ પણ અડીખમ છે। તેવા સંજોગોમાં સતત પડતા મોંઘવારીના ભાવ વચ્ચે નહિવત નફા વચ્ચે પણ ખેડૂત હાલ ખેતી કરી રહ્યો છે। હાર્દિક પટેલ, ન્યૂઝ 18 ગુજરાતી, અરવલ્લી। વાત જૂનાગઢની કરીએ તો જૂનાગઢના માણાવદર નજીક ડેમમાં અને કચરામાં દવાનો જથ્થો ફેંકી દેવાના મામલે કાર્યવાહી કરવામાં આવી રહી છે। માણાવદરના દગડા તેમજ ભાલચેડા ડેમમાંથી સરકારી દવાનો જથ્થો મળ્યો હતો, જે બાદ માણાવદર હેલ્થ ઓફિસરે સૂચના આપી અને તમામ જથ્થો સીઝ કર્યો હતો અને જિલ્લા તેમજ રાજ્યની સૂચના અનુસાર આગળની કાર્યવાહી કરવા તૈયારી બતાવી હતી। મહત્વનું છે કે ભાલચેડા ડેમમાં વેક્સિન, સિરપની બોટલો અને હજારો દવાની ગોળીઓ ફેંકી દેવાઈ હતી, જેને લઈને વધુ તપાસ હાથ ધરાઈ છે। આણંદ જિલ્લાના પોલીસ મથકમાં જેલમાં એક આરોપીના મોતનો બનાવ સામે આવ્યો છે। આરોપી રાજુ ઠાકરડાને ગઈકાલે આણંદ ટાઉન પોલીસ પ્રોહિબિશનના ગુનામાં અટકાયત કરવામાં આવી હતી, ત્યારે આજે આરોપીને છાતીમાં દુખાવો પડતા તેનું મોત નીપજ્યું હતું। તો આરોપીનો મૃતદેહ કરમસદ મેડિકલમાં પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવ્યો હતો। વાત બનાસકાંઠાની। બનાસકાંઠાના ડીસામાં રખડતા ઢોરનો આતંક યથાવત છે। ડીસાની બજાર સહિતના વિસ્તારોમાં રખડતા ઢોરનો આતંક સતત વધી રહ્યો છે। અલગ અલગ વિસ્તારમાં રાત્રિ દરમિયાન આખલાઓનું યુદ્ધ જામતું હોય છે। આખલાઓના યુદ્ધ શરૂ થતાં સ્થાનિકોના જીવ તાળવે ચોંટી ગયા હતા। આખલાઓની અડફેટે આવતા રાહદારીને ગંભીર ઇજાઓ થઈ હતી અને વાહનમાં પણ નુકસાન પહોંચ્યું હતું।
તો સુરતમાં સિંચાઈ વિભાગની બેદરકારી સામે આવી છે, જેમાં માંડવીના કરંજ ગામ નજીક માઇનોર કેનાલમાંથી લાખો લીટર પાણીનો બગાડ થયો છે. કેનાલ ઓવરફ્લો થતા રસ્તાઓ પર પાણી ફરી વળ્યું હતું. કેનાલની ઓવરફ્લો થતા લાખો લીટર સિંચાઈના પાણીનો વ્યય થયો છે. એક તરફ અનેક વિસ્તારમાં લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે, તેવામાં સિંચાઈનું લાખો લીટર પાણી વેડફાતા સ્થાનિકો રોષે ભરાયા છે. હાલ સમાચારોમાં સમય થયો છે વિરામનો. બની રહ્યા છે. કૃષિ મંત્રીનો ઇશારો સાફ છે. દરેક ખેડૂત પહોંચ વગર બિયારણ ન ખરીદે અને ઘરે ઘરે ચેઇન મારફતે બિયારણ ખરીદીના વેપલાથી દૂર રહે, ત્યારે નકલી બિયારણનો પ્રશ્ન હલ થઈ શકે છે. पार्टियों को हम ये कहेंगे कि हमको किसी भी पार्टी से ना जोड़े, हमको एक ही पार्टी से जोड़े, बजरंग बली की पार्टी. સુરત પહોંચેલા બાબા બાગેશ્વરે આ સ્પષ્ટતા કરી. લિંબાયતના નીલગિરી મેદાનમાં બાબાનો દિવ્ય દરબાર યોજાઈ રહ્યો છે, જેમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા. સુરત પહોંચતા જ પ્રજાના પ્રેમને જોઈ ધીરેન્દ્ર શાસ્ત્રીએ જય દ્વારકાધીશ, જય બાગેશ્વર ધામ કહ્યું હતું. એરપોર્ટ પર પણ તેમનું ભવ્ય સ્વાગત કરાયું હતું. આ પ્રસંગે સુરતના માતા કિરણ પટેલ અને ધારાસભ્ય સંગીતા પાટીલ હાજર રહ્યા હતા. આ તરફ બાબાએ ફરી હિન્દુ રાષ્ટ્રની વાત કરી. पहली बात तो हिंदू राष्ट्र की बात कोई गलत नहीं है. भारत हिंदू राष्ट्र था, है और घोषित पुनः होकर रहेगा. આ તરફ દિવ્ય દરબાર માટે પણ ખાસ વ્યવસ્થા કરાઈ છે. બાબા બાગેશ્વરના દિવ્ય દરબાર અને તેમને જોવા શ્રદ્ધાળુઓમાં કેટલો ઉત્સાહ હતો તે આ દ્રશ્યો પરથી જોઈ શકાય છે. બાબાના દર્શન માટે લોકો મોડી રાતથી લાઈનો લગાવીને બેઠા હતા. કેટલાક તો એ જ સ્થળે સૂતા હતા અને સવારે કતારમાં ગોઠવાયા હતા. સવારથી બાબાના દર્શન માટે ભારતભરમાંથી લોકો સુરત પહોંચ્યા છે. બાબા બાગેશ્વર ધામના ધીરેન્દ્ર શાસ્ત્રીના ગુજરાતમાં ધામા છે અને 10 દિવસ સુધી તેઓ ગુજરાતના અલગ અલગ 5 શહેરોમાં દિવ્ય દરબાર યોજવા જઈ રહ્યા છે. સુરતમાં નીલગિરી ગ્રાઉન્ડ પર દિવ્ય દરબાર બાદ 29 અને 30 મેના 2 દિવસ અમદાવાદના મહેમાન બનશે. અમદાવાદમાં બાબાના દરબારમાં એન્ટ્રી માટે પાસ રાખવામાં આવશે. દિવ્ય દરબાર માટે હાલમાં આયોજન સમિતિના લોકો અને પોલીસ વચ્ચે બેઠક પણ થઈ હતી, જેમાં કેટલા પાસ આપવાના છે તે નક્કી કરાયું. અમદાવાદ બાદ ધીરેન્દ્ર શાસ્ત્રી 1 અને 2 જૂનના રોજ રાજકોટમાં તેમનો દિવ્ય દરબાર યોજશે અને જેને લઈને તડામાર તૈયારીઓ પણ ચાલી રહી છે. ત્યારે હિન્દુ પ્રવક્તા કાજલ હિન્દુસ્તાની પણ કાર્યક્રમ સુહાના મસાલે બનાય પનીર મજેદાર. સુહાના મસાલે બનાય પનીર મજેદાર. વેલકમ બેક. નજર કરીએ અન્ય સમાચારો પર તો અમદાવાદમાં રાણીપના આયુર્વેદ ટ્રાન્સક્યુબના પ્લાઝા બેઝમેન્ટમાંથી દારૂનો જથ્થો ઝડપાયો છે. પાર્કિંગ સ્ટેન્ડમાં રખાયેલી એક ગાડીમાંથી દારૂની 771 બોટલ જપ્ત કરાઈ. 97,000ની કિંમતનો આ દારૂ ઝડપાતા ક્રાઇમ બ્રાન્ચે 2 આરોપીઓ સામે ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. વડોદરામાં ડભોઈના પટેલ વગામાંથી રાત્રિ દરમિયાન શોર્ટ સર્કિટ થયું હતું. જીવતો વાયર સળગી જતા આગ લાગી હતી. શોર્ટ સર્કિટના કારણે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. એમજીવીસીએલે તરત જ વીજ પુરવઠો બંધ કરતા મોટી દુર્ઘટના ટળી હતી. રાત દરમિયાન વીજ પુરવઠો બંધ રાખવાની ફરજ પડતા સ્થાનિકોને ભારે મુશ્કેલી વેઠવી પડી હતી. તો બનાસકાંઠાના ભાભર સુઈગામ હાઈવે પર અકસ્માત થયો છે. સુઈગામના દુધવા ગામ નજીક અકસ્માત સર્જાયો. ગાડી અને બાઇક વચ્ચે આ અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું છે, જ્યારે ઇજાગ્રસ્તોને ખાનગી હોસ્પિટલ ખસેડાયા છે.
અમરેલીના ગ્રામ્ય વિસ્તારોમાં વન્ય પ્રાણીઓના આટાફેરા જોવા મળી રહ્યા છે. શિકારની શોધમાં સિંહ ગામડા તરફ આવી ચડ્યા. અવારનવાર સિંહના ટોળા ગ્રામ્ય વિસ્તારોમાં આવી ચડે છે. ત્યારે ગ્રામ્ય વિસ્તારોમાં સિંહના ટોળા સીસીટીવીમાં કેદ થયા. ખોડિયાણા ગામમાં સિંહોએ પશુઓનું મારણ કર્યું. વાછરડાનો શિકાર કરતા દ્રશ્યો સીસીટીવીમાં કેદ થયા. ગીરના જંગલની કાળઝાળ ગરમીમાં પાણીની શોધમાં ભટકેલા 4 સિંહો રહેણાંક વિસ્તારોમાં જોવા મળ્યા અને ગીર ગઢડાના જુડવડેલી ગામના પાદરમાં સિંહો ઘૂસ્યા હતા. મોડી રાત્રે તરસ છુપાવવાના ઉદ્દેશથી 4 સિંહો આવ્યા હતા. જ્યાં વાડી વિસ્તારમાં પાણી ભરેલા હોચમાંથી 4 સિંહોએ પાણી પીધું હતું. આ સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે. તો બીજી તરફ ગીરના સિંહો જંગલ છોડી રેવન્યુ વિસ્તારમાં જોવા મળતા આજુબાજુના વિસ્તારોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. મહત્વનું છે કે ઉનાળાની અસહ્ય ગરમીથી બચવા સિંહો પાણી ભરેલા વિસ્તારની આજુબાજુ રહેવાનું વધારે પસંદ કરી રહ્યા છે. અને અગાઉ પણ સાસણ સફારીના રૂટ નંબર 6માં સિંહ પરિવાર કૃત્રિમ તળાવની નજીક જોવા મળ્યો હતો. જ્યાં સિંહ બાળ તેની માતા સાથે ધીંગા મસ્તી કરી રહ્યા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. ગરમીથી બચવા માટે વન વિભાગે જંગલ વિસ્તારમાં કૃત્રિમ પાણીની તળાવો બનાવે છે. જ્યારે આવા કૃત્રિમ તળાવો નજીક આંટાફેરા મારતા સિંહના દ્રશ્યો અવારનવાર સોશિયલ મીડિયામાં વાયરલ પણ થતા રહ્યા છે. ત્યારે પ્રાણીઓને ગરમીથી રાહત આપવા માટે કૃત્રિમ તળાવ પાણી જળવાઈ રહે તે જરૂરી બન્યું છે. તો નેચરલ ગેસમાં થયેલા અસહ્ય ભાવ વધારાની અસર મોરબીના સિરામિક ઉદ્યોગ પર પડી છે. મોરબી સિરામિક ઉદ્યોગમાં વપરાતા નેચરલ ગેસના ભાવમાં વધારો થતા ઉદ્યોગકારોમાં અસંતોષ જોવા મળ્યો છે. સિરામિક ઉદ્યોગકારોએ સમગ્ર બાબતે મુખ્યમંત્રીને રજૂઆત કરી છે. નેચરલ ગેસના ભાવને લઈને ગુજરાત ગેસ સાથે મીટિંગ પણ કરી છે. જેમાં ગેસના ભાવમાં ₹5નો ઘટાડો કરવાની રજૂઆત કરવામાં આવી છે. પરંતુ ગુજરાત ગેસ દ્વારા માત્ર ₹1.43નો ઘટાડો કરવામાં આવ્યો છે અને જેની આગામી સમયમાં ₹40.62માં મળતો ગેસ ₹38.43માં મળશે. આ ભાવ ઘટાડાથી ઉદ્યોગકારો થોડી રાહત અનુભવી રહ્યા છે. પરંતુ છેલ્લા 1 વર્ષમાં જેટલો ભાવ વધારો થયો છે તેના પ્રમાણમાં આ ભાવ ઘટાડો સામાન્ય હોવાનો ઉદ્યોગકારો દાવો કરી રહ્યા છે. મહત્વનું છે કે આંતરરાષ્ટ્રીય બજારમાં પણ મોરબી સિરામિક ઉદ્યોગોમાં મંદી ચાલી રહી છે. જેની અસર અને મોરબીના સિરામિક ઉદ્યોગકારોને પડી રહી છે અને જેથી મુખ્યમંત્રીને રજૂઆત કરી ગેસના ભાવ ઘટાડવાની માંગ કરી રહ્યા છે. કે પ્રોડક્શન જેનું ઓછું છે એને પડતર કોસ્ટ ઊંચી આવવાથી અત્યારે માર્કેટમાં તે સર્વાઈવલ કરી શકતા નથી. એટલે અમારી એવી માંગણી હતી કે ગેસનો ભાવ ઘટાડવામાં આવે તો નાના ઉદ્યોગકારો બચી શકે તેમ છે અને વૈશ્વિક લેવલે આંતરરાષ્ટ્રીય બજારમાં આપણે ટકી શકીએ. એ માટે અમે ₹5ના ભાવ ઘટાડાની માંગણી કરેલી હતી. પણ ગુજરાત ગેસ દ્વારા ₹1.43 જેવો ભાવ ઘટાડો કરવામાં આવેલ છે. તો વેકેશનના માહોલ વચ્ચે ઉનાળો પણ આકરો તાપ વરસાવી રહ્યો છે. ત્યારે સૌરાષ્ટ્રના કેન્દ્રબિંદુ ગણાતા યાત્રાધામ સોમનાથમાં પણ ભાવિકોની ભારે ભીડ જોવા મળી રહી છે. ઘણી વખત ગરમીના કારણે યાત્રિકોની મજા બગડી જતી હોય છે. પરંતુ અહીં તો સોમનાથ મંદિરમાં શીતળતાની અમી વર્ષા થઈ રહી છે. જેનું કારણ છે કમ્પ્રેસર એર કુલિંગ સિસ્ટમ. જી હા મિત્રો, આ કોઈ દૂષિત વાયુ ફેલાવતું એસી નહીં પરંતુ વિજ્ઞાનના નિયમોના ઉત્તમ ઉપયોગથી તૈયાર કરાયેલી સિસ્ટમ છે જે તાપમાન નીચું લઈ આવે છે. કમ્પ્રેસ એર કુલિંગ સિસ્ટમ બહારના તાપમાનથી મંદિરને 6 થી 7 ડિગ્રી ઠંડુ રાખે છે. સોમનાથ મંદિર એન્વાયરમેન્ટલ ડિસ્ચાર્જમાં શૂન્યના લેવલ પર પહોંચ્યું છે અને એટલે કે સોમનાથ ટ્રસ્ટ લાઇફસ્ટાઇલ ફોર એન્વાયરમેન્ટની દિશામાં કામ કરી રહ્યું છે. તો પર્યાવરણના જતન માટે ચિંતન કરી અને વિકસાવવામાં આવેલી આ સિસ્ટમ લોકોને ધમધોકતા તાપમાં ઠંડકનો અનુભવ કરાવી રહ્યો છે, જેથી ભક્તો પણ શાંતિથી દર્શન કરી શકે. ત્યારે અહીં આવતા ભાવિકો મંદિરની દિવ્યતાની સાથે સાથે શીતળતાનો પણ અનુભવ કરી રહ્યા છે અને ઈશ્વરના આશીર્વાદ મેળવી રહ્યા છે. पर्यावरण को नुकसान न हो वो भी ध्यान रखा गया है. इसमें एसी का उपयोग न करके HVAC जो बाहर से कंप्रेस एयर को खींच के मंदिर के सभागृह में लाता है, उसकी वजह से टेम्परेचर बाहर से 7 डिग्री तक डाउन रहता है. તો ભાવિ ભક્તોને આ ધમધોકતા તાપમાં શીતળતા મળી રહી છે સોમનાથ મંદિરમાં, કારણ કે પર્યાવરણ બચાવના ભાગરૂપે હાલ છે
કુલિંગ મશીન મૂકવામાં આવ્યા છે અને જેના કારણે લોકોને ઘણો લાભ થઈ રહ્યો છે. કમ્પ્રેસ એર કુલિંગ સિસ્ટમ સોમનાથ મંદિરમાં લગાવવામાં આવી છે, જેથી 6 થી 7 ડિગ્રી જેટલું તાપમાન ઓછું લાગે છે. यहाँ पर जो एयर सिस्टम लगाया है, इससे यहाँ की गर्म हवा बाहर जा रही है और स्वतः ही यहाँ का मंदिर का जो वातावरण है एकदम ठंडा हो गया है. इससे हमें यहाँ बहुत सुकून और शांति मिलती है और यहाँ हम बड़े आराम से दर्शन कर रहे हैं. ઉનાળુ વેકેશન દરમિયાન રાજ્યના તમામ યાત્રાઓમાં ભીડ ઉમટી પડી છે, ત્યારે દ્વારકામાં પણ લોકોનો ધસારો જોવા મળી રહ્યો છે. છેલ્લા 2 વર્ષમાં દ્વારકાધીશ મંદિર ખાતે આવતા ભક્તોની સંખ્યામાં મોટી માત્રામાં વધારો થયો છે અને હાલ 1 એપ્રિલથી અત્યાર સુધીમાં 6.5 લાખ જેટલા ભક્તોએ દ્વારકાધીશના દર્શન કરી ચૂક્યા છે. દ્વારકા મંદિરમાં 2.90 કરોડ રૂપિયાની વધુનું અનુદાન તેમજ 2.90 કિલો જેટલું સોનાનું દાન કરવામાં આવ્યું છે. એવું પણ માનવામાં આવે છે કે દ્વારકામાં અન્ય જગ્યા કરતાં વાતાવરણ ઠંડુ જોવા મળતું હોય છે, તેના માટે યાત્રિકો દ્વારકાને વધુ પસંદ કરી રહ્યા છે. 6.5 લાખ જેટલા લોકોએ દર્શનનો લાભ લીધો હતો. ગત નાણાકીય વર્ષમાં દ્વારકાધીશ મંદિરની આવક 2.90 કરોડ જેટલી થયેલી હતી. આ સિવાય મંદિરમાં 2.9 કિલો જેટલું સોનું અને 58 કિલો જેટલી ચાંદી વિવિધ શ્રદ્ધાળુઓ દ્વારા અર્પણ કરવામાં આવી છે. ઉનાળાની આખરી ગરમીથી બચવા લોકો લીંબુ પાણી, શેરડીના રસ વગેરેનો સહારો તો લેતા જ હોય છે, ત્યારે હાલ સ્વિમિંગ પુલમાં પણ ભારે ધસારો જોવા મળી રહ્યો છે. ભાવનગરમાં પણ મનપા સંચાલિત નીલમબાગ અને સરદારનગર સ્થિત સ્વિમિંગ પુલમાં કુલ 1600 જેટલા લોકો તરણ શીખી રહ્યા છે. સાથી ગરમીથી બચવા નહાવાની પણ મજા માણી રહ્યા છે. આખરી ગરમીમાં પોષાય તેવી નજીવી ફીના કારણે મનપા સંચાલિત સ્વિમિંગ પુલો લોકોની પહેલી પસંદગી બની છે અને તેથી સામાન્ય દિવસો કરતાં 1.5 ગણા લોકો સ્વિમિંગ શીખવાની મજા માણી રહ્યા છે. આપણે ભાવનગર મ્યુનિસિપલ સંચાલિત 2 સ્વિમિંગ પુલ આવેલા છે, જેમાં એક નીલમબાગ છે અને એક આપણે સરદારનગર સ્વિમિંગ પુલ છે. જેમાં સરદારનગર સ્વિમિંગ પુલમાં 600 થી 700 લોકો સભ્યપદ ધરાવે છે અને જે ડેઇલી સ્વિમિંગ કરવા અત્યારે આવી રહ્યા છે. અને જો નીલમબાગની વાત કરીએ તો ત્યાં પણ અત્યારે 1200 થી 1300 જણા રોજનું ડેઇલી સ્વિમિંગ કરે છે. ઉનાળાની આખરી ગરમીમાં કસરત કરી અને શરીરને ફિટ રાખવું અઘરું હોય છે, ત્યારે સ્વિમિંગ દ્વારા લોકો ફિટનેસ પર વધારે ધ્યાન રાખી રહ્યા છે અને વધારે વજન, જડતા સહિતની તકલીફોથી છુટકારો પણ મેળવી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે ભાવનગરના નીલમબાગમાં તો 2 સ્વિમિંગ પુલ આવેલા છે, જેમાં નવા બાથરૂમ અને સાવર સહિતની સુવિધા પણ કરવામાં આવી છે. ત્યારે હાલ તો ભાવનગરના સ્વિમિંગ પુલોમાં 5 થી 75 વર્ષના લોકો તરણ શીખી રહ્યા છે અને ઉનાળાની આખરી ગરમીથી રક્ષણ મેળવી રહ્યા છે. સરદારનગર સ્વિમિંગ પુલમાં છેલ્લા 2 મહિનાથી રેગ્યુલર નિયમિત શીખાવ બેચમાં આવતો હતો અને 2 મહિનાની અંદર જ હું સારી રીતના સ્વિમિંગ શીખી ગયો છું અને વ્યવસ્થિત સ્વિમિંગ માટેની રેગ્યુલર બેચમાં પણ હવે હું જોડાવાનો છું. જે સ્વિમિંગ કરવાથી અથવા તો રોગો દૂર થાય છે અને શરીરને સારી એવી એક્સરસાઇઝ થાય છે. મેં પોતે પણ 2 મહિનાની અંદર જ તે 3 થી 4 કિલો વેઇટ લોસ કર્યું છે અને સારી એવી ફિટનેસ આપણે મેળવી શકીએ છીએ. તો સમાચારોમાં હાલ બસ આટલું જ. મને રજા આપશો. નમસ્કાર. કામગીરી માટે આગામી દિવસોમાં હાથ ધરાશે ટેન્ડર પ્રક્રિયા. ટૂંક સમયમાં પાણી ભરાવાની સમસ્યાનો નિકાલ લાવવા માટે આશ્વાસન અપાયું. હિંમતનગરના મધ્યમાંથી પસાર થતી હાથમતી કેનાલની ખસ્તા હાલત. યોગ્ય સાર સંભાળના અભાવે ગંદકીનું ઘર બની છે કેનાલ. સાથે પાલિકા વિસ્તારના ગટરનું પાણી પણ ઠાલવતા દુર્ગંધના કારણે સ્થાનિકો પરેશાન. તો શહેરમાં મહાવીરનગરથી મોતીપુરા અને છાપરિયા સુધી કેનાલનું કરાયું છે બ્યુટિફિકેશન, પરંતુ પાલિકાએ ધ્યાન ન આપતા તમામ ખર્ચ એળે ગયો. ખાણીપીણીની લારી ધારકો પણ કેનાલમાં ઠાલવે છે ગંદુ કચરો. શહેરમાં ભૂતિયા નળ કનેક્શનોને લઈને બોટાદ પાલિકા એક્શનમાં. વોટર વર્કર્સ શાખાએ આદેશ બાદ હિફલી શેરી નંબર 8 આંબલીવાળા વિસ્તારમાં તપાસ કરી, જ્યાં 15 ગેરકાયદેસર નળ કનેક્શન કાપવાની કાર્યવાહી કરાઈ. ભાવનગરમાં વીજ મરામતની કામગીરીને લઈને શહેરમાં પાણી કાપ. શેત્રુંજી પમ્પિંગ સાઇટ પર કામગીરીના કારણે શહેરના ચિત્રા, ફુલસર, સિદ્સર, કુંભારવાડા તેમજ કુમુદવાડીમાં રહેશે પાણી કાપ. ધોરાજીમાં પાણીની સમસ્યાથી ત્રસ્ત લોકોએ નગરપાલિકાની કચેરીએ પહોંચી રોષ ઠાલવ્યો. ધોરાજીના વોર્ડ નંબર 4ના રહીશોના ઘરે નળ છે પણ પાણી નથી આવતું, ત્યારે સ્થાનિકોને પાણી ન મળતા ઢોરની કુંડીમાંથી પાણી ભરવા મજબૂર બન્યા. આખરે કંટાળેલી મહિલાઓ અને લોકોએ નગરપાલિકા કચેરીએ પહોંચીને સૂત્રોચ્ચાર કર્યા, દેખાવો કર્યા અને આક્ષેપો પણ કર્યા હતા.
બનાસકાંઠાના અમીરગઢમાં ફિલ્મ પુષ્પા જેવો કિસ્સો સામે આવ્યો. ઢોલિયા ગામે ખેતરમાંથી મશીન વડે તસ્કરો ચંદનના 3 વૃક્ષ કાપી ગયા. 2 દિવસમાં 6 વૃક્ષ કાપી 15 ફૂટનું થડ ધરાવતા 3 વૃક્ષ લઈ જતા ખેડૂતો ગુનો નોંધાવ્યો. ગીર સોમનાથમાં એસટી બસનો ડ્રાઈવર નશાની હાલતમાં ઝડપાયો. એસટી વિભાગના સુરક્ષા અધિકારીઓએ બ્રેથ એનાલાઇઝરથી ચેક કરતા આલ્કોહોલ રિપોર્ટ પોઝિટિવ આવ્યો. બીજા ડ્રાઈવરને રૂટમાં મોકલી દારૂડિયા ડ્રાઈવરને પોલીસને સોંપાયો. સુરેન્દ્રનગરમાં ડોક્ટરને માર મારવાની મામલે ડોક્ટરે ઉચ્ચારી આંદોલનની ચીમકી. આરોપીઓ નહીં ઝડપાય તો ડોક્ટરો આંદોલન કરશે. સીયુ શાહ મેડિકલ કોલેજમાં બની હતી ઘટના. 4 આરોપીઓ સામે નોંધાઈ છે ફરિયાદ. ડોક્ટર સાથે મારામારીની ઘટના કેમેરામાં થઈ હતી કેદ. મહેસાણામાં ઢોર પકડવાની કામગીરી બની મોંઘી. ગત વર્ષની સરખામણીએ ટેન્ડરમાં એજન્સીનો ઊંચો ભાવ બોલાયો. અગાઉ 1700 રૂપિયાના ભાવ સામે આખરે 3000માં ઢોર પકડવા એજન્સી તૈયાર થઈ. બીજી તરફ મહેસાણા પાલિકા છેલ્લા 1 વર્ષમાં 1169 ઢોર પકડ્યા હતા, જેના માટે અંદાજિત 55 લાખ રૂપિયા ખર્ચ થયો, જેમાંથી ફક્ત 42 ઢોર માલિકો ઢોર Hello everyone and a very warm welcome to Mission Swachhta or Pani special on this Menstrual Hygiene Day. I'm Maria Shakil. Today we put the spotlight on a heartbreaking reality. Girls dropping out of school due to lack of clean toilets. Imagine having to choose between attending school or maintaining hygiene during something as natural as having your period. Over the next half hour, we will talk to domain experts, health professionals, and social activists who are working tirelessly to address this massive crisis. But before that, here's a look at why menstrual hygiene management is a critical issue that needs to be brought to the forefront. भारत में हर 5 में से 1 लड़की को साफ टॉयलेट जैसी बुनियादी चीज की कमी के कारण स्कूल छोड़ने के लिए मजबूर होना पड़ता है। स्वच्छ टॉयलेट्स की कमी से बीमारी, दुर्व्यवहार का खतरा बढ़ जाता है और पीरियड्स के दौरान महिलाओं के लिए बड़ी चुनौतियां पैदा हो जाती हैं, जो अक्सर उन्हें कामकाज छोड़ने के लिए मजबूर करती हैं। भारत में पीरियड्स के दौरान साफ सफाई में सुधार लाने में अहम भूमिका निभा रहा है हार्पिक, जो कि शौचालय की देखभाल में भारत का अग्रणी ब्रांड है। मिशन स्वच्छता और पानी के जरिए न्यूज 18 और हार्पिक खास तौर से स्कूलों में स्वच्छ शौचालयों तक पहुंच की वकालत कर रहे हैं। स्वच्छता मिशन में रिकेट के साथ काफी समय से जुड़ा है PVR नेस्ट, जिसने पिंक टॉयलेट्स बनाए हैं। ये पूरी राष्ट्रीय राजधानी में फ्री टू यूज टॉयलेट्स हैं, जो महिलाओं के लिए खास तौर पर बनाए गए हैं। ग्रामालय के साथ साझेदारी में वर्ल्ड टॉयलेट कॉलेज जैसी पहल के माध्यम से रिकेट देश भर में पीरियड से जुड़ी साफ सफाई को बढ़ावा दे रहा है और एक ऐसे भविष्य के लिए प्रयास कर रहा है जहां महिलाएं और लड़कियां अपने पीरियड्स के दौरान गरिमा के साथ जिंदगी जीने में सक्षम हों। Let me bring in my guests now. Ravi Bhatnagar, Director External Affairs and Partnerships SOA from Reckitt. Dr. Naina Lalkidwai, Chair of India Sanitation Coalition. Padma Shri S. Damodaran, Founder of Gramalaya. Dr. Anjali Kumar, Founder of Maitri and Director Gynecology at CK Birla Hospital. We also have Ananya Malde, a young menstruation activist and founder of Project Pragati. Thank you so much for joining us. And let me go straight to Ravi Bhatnagar. Ravi, Reckitt has been working relentlessly in the menstrual hygiene space, and especially your partnership with Gramalaya. Take us through the highlights and what is the larger vision going ahead? First of all, thank you so much, Maria, and thank you, Network 18, for having me here and having the conversation on the menstrual health and menstrual hygiene. Reckitt, through the brand Harpic, has been supporting, the Menstrual Summit for India, and we have curated the second season a few months back with Gramalaya, which is a national level organization, which is basically anchored by Sai Damodaran, who also received the Padma Shri for his work in the sanitation space. So we curated the biggest event on the menstrual health and menstrual hygiene, and the inspiration comes from our programs, which reach out to around 24 million school kids across India.
When we were introducing, the chapters and the curriculum on hygiene, one of the fundamental questions which came from the girls in the school is, "What's there for us? What are you doing with us? Okay, you are giving us soaps, you are giving us the education on hygiene, but hygiene should be looked comprehensively." And we deep dived with the girls, various set of girls of various age groups. One thing came out very interestingly, like they said, Raviji, this is a time for action on the menstrual health management. And even the emergencies or the pandemics, they will not wait for the periods. And why period friendly toilet matter. So these were the conversations which got triggered during some of our assessments in the schools. I'm very sure, like in the times to come, when we reach to the schools through the Swachh education, which happens through the Harpik Mission Swachhta and Pani, we will be focusing more on this aspect. And when this year we have promised to reach to 15 million school kids with our sanitation curriculum, which is a comprehensive curriculum, which also has a very, very deep, conversation on and around Swachhta. Swachhta also includes mensuration. So we'll be hearing more from the fields, and we will be launching, this whole curriculum what we have curated for all the schools in India with the Network 18 soon. Ravi, you made a very interesting point about one conversation leading to change. And that's where Damodaranji perhaps comes in. Damodaranji, you have devoted your entire life towards promoting household toilet facilities for the rural and urban poor. Please outline why a clean toilet is absolutely critical in ensuring health, dignity for women, especially during their menstruation. Gramalia has been associating with central government's sanitation program over the past 4 decades, but we never come across menstrual hygiene as our major agenda, as a focus area in our intervention program. Only in the late 2010, we come across that menstrual hygiene management also is very, very important subject to be focused on. Whenever we used to see the schools, either it may be in Tamil Nadu or Karnataka or in Andhra Pradesh, we come across many of the adolescent girls studying in the schools are going back to their school home during school hours if they are menstruating on the day to change their sanitary napkins. And the toilet blocks in the schools are not well maintained. No water facilities, hand washing facilities, and no privacy for the adolescent girls to change their sanitary napkins as well as dispose it in a safe way. We developed our own intervention strategies after discussing with the women in the rural areas, adolescent girls in the schools, and other thought leaders about what should be done in the menstrual hygiene aspects. But many of the women, when we interacted in the rural areas, they were telling this is the first time they come across that menstrual hygiene, a matter discussed with them. So only after that we have developed a curriculum for school menstrual hygiene management curriculum. I'm going to take this forward because the question here is that is it one size fits all, or does it actually mean that curriculum will be based on particular locations, particular areas? And before I bring in Dr. Anjali, I want to understand from you, Ravi. Clean toilets are a big factor, almost a driving factor for girls to step out of their homes for education. We do know that girls drop out of schools only because there are no clean toilets, and they feel that during menstruation they'll be compromised if they step out. There is a great degree of stigma that is attached to conversations. When you talk about these partnership programs that you're running for the education of girls, what is this curriculum in particular? Help us understand, will it be one curriculum in all schools across India, or depending on how the terrain is, it will be different? Thank you, Maria. This is a very, very interesting question. The whole philosophy of creating the curriculum is to make it more
culturally relevant, culturally adaptive, and one size don't fit all, right? Our vision for 2030 is we are seeing a world where no woman or girl is held back because she menstruates, where everyone can access the menstrual products of their choice. Period stigma is a history. Everyone has basic information about menstruation and how to manage it. Everyone has access to period friendly sanitation facilities. Hence, we have partners like Gramale who have very rich experience on working on the subjects like this. Also, we also think like the information and the curriculum and the delivery mechanism should be science based and should be science led. Like we are coming up with a very interesting character of KK Kitanu, which we will be launching with Network 18 soon. And the second interesting nudge what we are using here is something called Neela Jadugar. So we're coming up with a very, very small short stories. We're coming with the STEM education tools for the girls so that they own this whole agenda. They are in the driving seat. Naina ji, as a prominent advocate of women's rights and menstrual hygiene, what do you believe are the most pressing challenges that women and girls face when it comes to menstruation hygiene in India? So, at the first and the biggest challenge was, of course, access to toilets, particularly given the period over which a young girl is menstruating. To have access to girls' toilets where she can go is critical. And all analysis showed that young girls, over the time when they were menstruating, were dropping out of school, dropping out of class because of not having the privacy and access to a toilet which they could then access. Let me bring in Dr. Anjali. Dr. Anjali, the fact is that millions of girls in India still drop out of school due to lack of proper menstrual hygiene management facilities. Please outline the grave impact and health implications that the lack of access to clean toilets, water and sanitation have on young girls when they menstruate. I know of so many people, so many girls who don't go to the school because they are scared that where would they change, how would they get water, how would they wash their hands. And I'm sure everyone knows that what is the impact of a menstrual hygiene or the lack of menstrual hygiene in a woman. I mean, starting from a simple thing that a dirty pad or maybe use of old rags or newspaper can lead to ascending infections into the vagina. And we are not just talking about the short-term problems, which means at that point of time she gets a vaginal infection. We are talking about the reproductive potential of that girl later on. In case she gets some infections, she's going to develop some adhesions, she will have chronic pain in the abdomen, she might have infertility, she might have ectopic pregnancy. So the ramification of a bad, or a compromised menstrual health could be many. Ananya, as a young activist of just 16 years, in fact, you started Project Pragati at the age of 14 and have been spreading awareness on menstruation to school-going girls. Tell us more about this. When I found out about this problem of menstruation and the lack of menstrual awareness, especially in rural areas, I felt like I had to do something about it. And I actually read this statistic online that said that 23 million girls in India drop out of school every single year when they start menstruating. And to me, menstruation has always been just a very natural, normal process which happens to everyone. So when I found out that such a natural process can be such a big hindrance in people's lives, that's when, this topic really spoke to me. And in fact, I'm from Gujarat, and in Kutch in Gujarat, I met a young girl called Saraswati. And I was speaking to her about the issues regarding menstruation that she faces in her home. And she was telling me that it's not at all easy for her to be a young girl who is menstruating. And she is only in 6th grade right now. So she told me that she cannot enter the kitchen. She cannot even touch her parents. She cannot enter her bedroom. She would have to sleep outside in a common area, all when she was on her period. And, this was just such a young girl who was maybe 10 or 11 years old. And
the fact that she has to go through such hardships in her life just because of this natural process. That's when I decided that I would have to do something about this. On that note, we are slipping into a short break. We'll be back with lots more on this special episode of Mission Swachhta or Pani. વરસાદ પડવાનું હવામાન વિભાગનું પૂર્વાનુમાન. દેશમાં ચોમાસું સારું રહેશે, પરંતુ ગુજરાતમાં મધ્યમથી સામાન્ય રહેશે ચોમાસું. અલીનોની વધારે પડતી અસર રહેવાનું પણ કરાયું પૂર્વાનુમાન. સાથે હવામાન વિભાગે કહ્યું છે કે ગુજરાતમાં જૂનમાં સામાન્ય કરતાં ઓછો વરસાદ પડી શકે છે, જેની સાપેક્ષે મધ્ય ભારતમાં ચોમાસું સામાન્ય રહેવાનું અનુમાન. તો આ તરફ ચોમાસાને લઈને હવામાન નિષ્ણાંત તબલાલ પટેલે પણ કરી છે મોટી આગાહી. કહ્યું, હાલ જોઈએ તેવી સ્થિતિમાં નથી ચોમાસાની ગતિવિધિ, જેથી ગુજરાતમાં મોડું બેસી શકે છે ચોમાસું. સાથે સમુદ્રની લહેરો પરથી પણ કર્યું અનુમાન. જણાવ્યું કે અંદમાન નિકોબારમાં ચોમાસાની ગતિ નબળી, જ્યારે અરબ સમુદ્રમાં ભેજનું પ્રમાણ વધારે હોવાથી કેરળમાં ભેજના કારણે પ્રી મોન્સૂન વરસાદ પડવાની આગાહી. ગુજરાતમાં ચોમાસું બેસવાને લઈને બે હવામાન નિષ્ણાંતોનું અનુમાન. અંબાલાલ પટેલનું 22 થી 24 જૂન વચ્ચે ચોમાસું બેસવાનું અનુમાન, જેની સામે 20 થી 22 જૂને ચોમાસું બેસવાનું પરેશ ગોસ્વામીએ કર્યું અનુમાન. રાજ્યમાં ચોમાસું બેસે તે પહેલા ગીર સોમનાથમાં ખેડૂતોના આગોતરું વાવેતર લીલી નાઘેર તરીકે ઓળખાતા 4 તાલુકામાં વાવેતરનો પ્રારંભ કરાયો. આ તાલુકાઓમાં સૌથી વધુ 1 લાખ હેક્ટર જેટલી મગફળીનું વાવેતર થઈ ચૂક્યું છે. તો બીજી તરફ ગીરમાં 5 ડેમમાંથી પિયતનું પાણી પણ પૂરતું મળે છે. સાથે કુવા, બોરની સુવિધાના કારણે પણ પિયત શક્ય છે. શરૂઆતના 1-2 વાર પિયતનું પાણી આપ્યા બાદ વરસાદના પાણીથી પાકનું મેળવાય છે સારું ઉત્પાદન. આ બાજુ અમરેલીમાં કપાસનો ભાવ નીચો જતા ખેડૂતોમાં નિરાશા. ભાવ ગગડીને મણે 1,400 રૂપિયા સુધી પહોંચી ગયો. બિયારણ, ખાતર, દવાઓ અને મજૂરોની કિંમત જેટલા પણ ભાવ ન મળતા રોષ. 2000ની નોટ પરત ખેંચવાની અસર રાજકોટના બેડી માર્કેટમાં. યાર્ડમાં આવેલી 5 બેંકમાં રોકડ ન હોવાથી દૈનિક સોદાઓ પર અસર થઈ. મોટી રકમની ચૂકવણી માટે 100 અને 500ની નોટને લઈ અગવડતા ઊભી થઈ. તો બીજી તરફ ખેડૂતોને પડતી અગવડતાને લઈને જયેશ રાદડીએ આપ્યું નિવેદન. કહ્યું કે રિઝર્વ બેંક સમયાંતરે કરે છે જાહેરાત. જોકે ખેડૂત અને વેપારીના પ્રશ્નોને સોમવાર સુધીમાં ઉકેલ આવી જવાની આપી છે ખાતરી. નકલી બિયારણ વેચનારને કૃષિમંત્રી રાઘવજી પટેલની ચીમકી. જણાવ્યું કે નકલી બિયારણ વેચતા ઝડપાશે, તેમની સામે થશે કાર્યવાહી. સાથે બિયારણની પહોંચ મેળવવા અને ઘરે આવી બિયારણ આપતા લોકોથી સાવધાન રહેવા અપીલ કરી. રાજકોટના બેડી માર્કેટિંગ યાર્ડમાં ભોજનાલયનો પ્રારંભ. દિવસ દરમિયાન આવતા ખેડૂતોને માત્ર 30 રૂપિયામાં મળી શકશે ભોજન. દિવસ દરમિયાન હજારો ખેડૂતો અને શ્રમિકો આવે છે, ત્યારે ભોજનાલયથી ખેડૂતોને થશે લાભ. દાહોદમાં બારિયાની હતોડ ગામે પાણીની પાઇપમાં ભંગાણ. તાત્કાલિક રિપેર ન કરાતા હજારો લીટર પાણીનો વેડફાટ થયો. પાણીનો વેડફાટ થઈ રહ્યો હોવા છતાં તંત્ર નિદ્રા થઈ. તો આ બાજુ છોટાઉદેપુરના આંબા ડુંગર ગામમાં નળ સે જળ યોજનાના દાવા પોકળ સાબિત થયા. પાણી માટે મહિલાઓને જવું પડે છે ગામથી 2 કિલોમીટર દૂર. ત્યારે ધમધોકતા તાપમાં પાણીની સમસ્યાનો જલ્દી ઉકેલ આવે તેવી ગામ લોકોની માંગ. Welcome back to this very special episode of Mission Swachhta or Pani on the occasion of Menstrual Hygiene Day. We have a very special panel today. Damodaranji, let me take that thought, because you are one of the partners of RECIT and have been working in the area of menstrual hygiene management, impacting adolescent girls studying in schools and women in rural areas. Please highlight some of the key initiatives that have been undertaken by you. We have been advocating for eco-friendly menstrual hygiene products, particularly the reusable and washable cloth pads, the tampons, also the menstrual cups in the rural areas. But the women and adolescent girls are particularly interested in using the washable and reusable cloth pads in the rural areas. They could even spend money for that, even if it is a little costlier, but they could be able to use the washable cloth pads for nearly 2 years, so that they can save some money out of while they are purchasing for sanitary napkins in the commercial shops. They know the value of using eco-friendly cloth pads. What we have done in some of the districts in Tamil Nadu, in Pudukkottai district, more than 100 villages now have become 100%
reusable, washable cloth per using menstruating women and adolescent girls in these villages. Ravi, a final thought. It's about these conversations which have to have men on board. It's not just about women talking about it, it's about normalizing these conversations. When you talk about a curriculum, and you clearly have plans, you have displayed some interesting characters to take that message forward. Will this curriculum be age specific? Definitely, like we are reaching out to the parents and we are seeking the consent, and we are trying to understand when they want their kids to be exposed to the curriculum like this. But what, in a nutshell, I will say what we are seeking or what we can do together is to talk about the subject, support the subject, and celebrate menstruation rather than seeing it as a taboo. Nowadays, particularly, we are talking about the DNI and diversity and inclusion, and our own Prime Minister is the biggest advocate for the same. I will just give you a very small example of his Australia visit recently. When he was doing a lot of meetings, one of the guys who also is in the WTO Hall of Fame with me, his name is Mark Bala. So Prime Minister met him, and this gentleman from Australia gave him a book called Toilet Warrior, where Reckitt's work and my work is also featured. And your Prime Minister was so happy to see it, and he called his official photographer to click him with this book. And this book is all about the toilet warrior stories. These warrior stories also talk a lot about the stories of cleaner toilets, the need of the toilets, of the pink toilets, and many other aspects. And definitely mine journey, along with Mark Bala, along with Jackson, and along with one more person. Her name is Rose George. We are the three recipients of the Hall of Fame for the World Toilet Summit in Melbourne. For the moment, I must congratulate you for being in the Hall of Fame, and of course, taking this conversation forward, because Ravi, you have certainly emerged, Reckitt, and you have emerged as the primary stakeholder in the entire journey. So congratulations and thank you. Ananya, you have drafted a menstrual health curriculum for girls. We would want to know more about this. I decided to make my own menstrual curriculum after speaking to some experts in the field. And I crafted my own curriculum, which was personal to the girls there, as well as it covered all the necessary topics in a very easy to understand manner. And it was in Gujarat. The first main topic was about puberty and about, their period and the biological aspects that are behind it, because they're often not taught that in schools. And I feel that the only way to remove this taboo around menstruation is to talk about it and to educate people on it so that they see it's such a natural process. And in many schools, I even found out that there was a big problem of disposal of sanitary pads. So I added that into my curriculum as well, how to safely dispose of sanitary pads. And I also got incinerators installed in 2 schools there so that, these girls, while they're at school, they can dispose of their sanitary napkins in a safe manner. Menstrual hygiene education, ma'am, plays a crucial role in empowering girls and women to manage their periods safely. How can we integrate comprehensive menstrual health education into school curriculum and community programs? I think it's about education. So it can, in a curriculum, it enables boys and girls to really understand what it's about, why it's an important and natural part of a cycle, and to just make it commonplace. It's not something to hide and to run away from. When you're trying to look at elements of social change, I think all our traditional tools, which included the local nookers, the street plays, and jingles and songs, and awareness through that. And these were some very important communication techniques that were used right through the Swachh Bharat mission, whether it was a hand washing agenda or encouraging people to go to toilets. So using these same tools or in the same messaging, including some of the menstrual hygiene factors,
becomes important. Let me bring Dr. Anjali quickly on this. Dr. Anjali, girls in India tend to miss schools for almost like 6 to 7 days in a month because of menstruation. On the occasion of Menstrual Hygiene Day, where the theme is making menstruation a normal fact of life by 2030, what would be your appeal to the society at large? So my appeal to the society and most of women would be, number one, be proud of the fact that you are having a period. This is something which is not to be ashamed of. It's absolutely normal. In fact, having a period talks about your ability to procreate, to give life. So be proud of that. A big thank you to all our panelists for this really insightful conversation. And with that, we have come to the end of the Menstrual Hygiene Day special of Mission Swachhta or Pani. Thanks so much for watching. વ્યક્ત કરી છે કે હાલમાં જે ઘરે ઘરે એકબીજાને ત્યાં બિયારણ વેચવાનો મોટા પાયે રાજ્યભરમાં ધંધો ચાલી રહ્યો છે તેને કારણે પણ ખેડૂતો નકલી બિયારણનો ભોગ બની રહ્યા છે. કૃષિ મંત્રીનો ઇશારો સાફ છે. દરેક ખેડૂત પહોંચ વગર બિયારણ ન ખરીદે અને ઘરે ઘરે ચેઇન મારફતે બિયારણ ખરીદીના વેપલાથી દૂર રહે ત્યારે નકલી બિયારણનો પ્રશ્ન હલ થઈ શકે છે. पार्टियों को हम ये कहेंगे कि हमको किसी भी पार्टी से ना जोड़े, हमको एक ही पार्टी से जोड़े, बजरंगबली की पार्टी. સુરત પહોંચેલા બાબા બાગેશ્વરે આ સ્પષ્ટતા કરી. લિંબાયતના નીલગિરી મેદાનમાં બાબાનો દિવ્ય દરબાર યોજાઈ રહ્યો છે, જેમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા. સુરત પહોંચતા જ પ્રજાના પ્રેમને જોઈ ધીરેન્દ્ર શાસ્ત્રીએ જય દ્વારકાધીશ, જય બાગેશ્વર ધામ કહ્યું હતું. એરપોર્ટ પર પણ તેમનું ભવ્ય સ્વાગત કરાયું હતું. આ પ્રસંગે સુરતના માતા કિરણ પટેલ અને ધારાસભ્ય સંગીતા પાટીલ હાજર રહ્યા હતા. આ તરફ બાબાએ ફરી હિન્દુ રાષ્ટ્રની વાત કરી. पहली बात तो हिंदू राष्ट्र की बात कोई गलत नहीं है. भारत हिंदू राष्ट्र था, है और घोषित पुनः होकर रहेगा. આ તરફ દિવ્ય દરબાર માટે પણ ખાસ વ્યવસ્થા કરાઈ છે. બાબા બાગેશ્વરના દિવ્ય દરબાર અને તેમને જોવા શ્રદ્ધાળુઓમાં કેટલો ઉત્સાહ હતો તે આ દ્રશ્યો પરથી જોઈ શકાય છે. બાબાના દર્શન માટે લોકો મોડી રાતથી લાઈનો લગાવીને બેઠા હતા. કેટલાક તો એ જ સ્થળે સૂતા હતા અને સવારે કતારમાં ગોઠવાયા હતા. સવારથી બાબાના દર્શન માટે ભારતભરમાંથી લોકો સુરત પહોંચ્યા છે. બાબા બાગેશ્વર ધામના ધીરેન્દ્ર શાસ્ત્રીના ગુજરાતમાં ધામા છે અને 10 દિવસ સુધી તેઓ ગુજરાતના અલગ અલગ 5 શહેરોમાં દિવ્ય દરબાર યોજવા જઈ રહ્યા છે. સુરતમાં નીલગિરી ગ્રાઉન્ડ પર દિવ્ય દરબાર બાદ 29 અને 30 મેના 2 દિવસ અમદાવાદના મહેમાન બનશે. અમદાવાદમાં બાબાના દરબારમાં એન્ટ્રી માટે પાસ રાખવામાં આવશે. દિવ્ય દરબાર માટે હાલમાં આયોજન સમિતિના લોકો અને પોલીસ વચ્ચે બેઠક પણ થઈ હતી, જેમાં કેટલા પાસ આપવાના છે તે નક્કી કરાયું. અમદાવાદ બાદ ધીરેન્દ્ર શાસ્ત્રી 1 અને 2 જૂનના રોજ રાજકોટમાં તેમનો દિવ્ય દરબાર યોજશે અને જેને લઈને તડામાર તૈયારીઓ પણ ચાલી રહી છે. ત્યારે હિન્દુ પ્રવક્તા કાજલ હિન્દુસ્તાની પણ કાર્યક્રમના કાર્યાલય પર પહોંચ્યા હતા અને આ તકે મીડિયા સાથેની વાતચીતમાં કાજલ હિન્દુસ્તાને જણાવ્યું કે મારી પાછળ આસુરી શક્તિ લાગે છે, એટલે મારે પણ બાગેશ્વર બાબાના આશીર્વાદની જરૂર છે. વસંત મસાલા, શુદ્ધતા ऐसी, મમતા जैसी. આપણે 25 વર્ષમાં ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવીશું. નવા સંસદ ભવનનું લોકાર્પણ કરી પીએમનો હુંકાર, કહ્યું નેશન ફર્સ્ટની ભાવનાથી આગળ વધીએ. ખાદ્ય પદાર્થોમાં ભેળસેળ રોકવા બનાવો આકરો કાયદો. ધારાસભ્ય કુમાર કાનાણીનો સીએમને પત્ર, કહ્યું હાલ સજાની જોગવાઈ ઓછી. ગરમીના પ્રકોપમાં થોડી રાહતની વચ્ચે ફરી વરસાદ પડવાની છે આગાહી. સૌરાષ્ટ્ર, ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડી શકે છે. નમસ્કાર, 3 વાગ્યાની તમામ મહત્વપૂર્ણ ખબરો સાથે હું છું હેતવી અને સૌપ્રથમ વાત કરીશું માના શરણે બાબા બાગેશ્વરની. બાબા બાગેશ્વર આજે માના શરણે અંબાજીમાં મા અંબાના દર્શન કર્યા. દાતા હેલિપેડ પર અંબાજી તેઓ ખાતે પહોંચ્યા હતા. અંબાજીના ઇસ્કોન આંબાવેલીમાં વિશ્રામ તેમણે કર્યું. અંબાજીમાં ગબ્બર ઉપર
ધજા પણ ચઢાવી. અંબાજીથી પાછા અમદાવાદ ખાતે તેઓ આવશે. અમદાવાદ પરત આવ્યા બાદ મા ઉમિયાના દર્શન પણ તેઓ કરશે. અમદાવાદમાં વિશ્વ ઉમિયા ધામ જશે બાબા બાગેશ્વર. બપોરે 3:30 કલાકે વિશ્વ ઉમિયા ધામમાં મા ઉમિયાના દર્શન કરશે. વિશ્વના સૌથી ઊંચા જગતજનની મા ઉમિયાના મંદિરનું શિલાપૂજન કરશે. શિલાપૂજન અને પૂજા બાદ બાબા દિવ્ય વાણીનો લાભ આપશે. વિશ્વ ઉમિયા ધામમાં બાબાનો આ સ્વાગતની તૈયારીઓ પૂરજોશમાં કરાઈ રહી છે. ગુજરાત પ્રવાસ પર આવેલા બાબા બાગેશ્વરના કાર્યક્રમને લઈને આ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આજે અમદાવાદ અને ગાંધીનગરમાં બાબા બાગેશ્વરનો કાર્યક્રમ છે. અમદાવાદમાં વિશ્વ ઉમિયા ધામમાં દર્શન કરશે બાબા બાગેશ્વર. વિશ્વ ઉમિયા ધામ જાસપુર ખાતે બપોરે 3 વાગે બાબા પહોંચશે. તો આજે ગાંધીનગરના ઝુંડાલ ખાતે પણ બાબા બાગેશ્વરનો દિવ્ય દરબાર યોજાવાનો છે. જે બાદ આવતીકાલથી 2 દિવસ અમદાવાદના ઓગણજ ખાતે પણ બાબા બાગેશ્વરનો દિવ્ય દરબાર યોજાશે. બાબાના અમદાવાદના દરબારમાં પ્રવેશ માટે રાખવામાં આવેલા પાસનું વિતરણ પણ શરૂ થઈ ચૂક્યું છે અને મોટી સંખ્યામાં લોકોએ પાસ પણ લઈ લીધા છે. ગાંધીનગરના ઝુંડાલ ખાતે આવેલા રાઘવ ફાર્મ અને પાર્ટી પ્લોટમાં સાંજે 5:30 વાગ્યાથી ધીરેન્દ્ર શાસ્ત્રીનો દરબાર યોજાવાનો છે. ગુરુવંદના મંચ તરફથી આયોજિત બાબાના આ દરબારમાં ગુજરાતભરના સાધુ સંતો અને કથાકારોને પણ આમંત્રિત કરાયા છે. તો સુરતની જેમ અમદાવાદ અને ગાંધીનગરમાં પણ મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડશે, જેને લઈને તમામ વ્યવસ્થા પણ ગોઠવવામાં આવી છે. અમદાવાદમાં ધીરેન્દ્ર શાસ્ત્રીનો દિવ્ય દરબાર યોજાશે. 29 અને 30 મેના રોજ દિવ્ય દરબારનું આયોજન કરવામાં આવ્યું છે. ઓગણજ સર્કલ નજીક બાબાનો દિવ્ય દરબાર યોજાશે. બાબાના દિવ્ય દરબાર માટે તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. આપ આયોજન કરી રહ્યા છો, છેલ્લી ઘડીએ સ્થળ બદલાઈ ગયું છે, કયા પ્રકારની વ્યવસ્થા? ગઈકાલે પણ કહેવામાં આવ્યું. આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ. આપ ખૂબ સારી રીતે લોકો સુધી મીડિયાના ન્યૂઝથી અને પબ્લિસિટી ખૂબ સારી રીતે જાહેરાત કરી રહ્યા છો. આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ. પહેલાં તો ગઈકાલે નિર્ણય કરવામાં આવ્યો. અમિતભાઈ, પુરુષોત્તમભાઈ અને મહેશભાઈ એ બધી કમિટી અમારી નક્કી કરી અને અમારી પણ કમિટી બધાએ ભેગા મળી અને નક્કી કર્યો. સુંદર વાત છે, પબ્લિક વધારે ભેગી થાય અને લોકોને વધારે સારું રહે અને આ જગ્યામાં કોઈ તકલીફ ના રહે એ રીતે નાની જગ્યા હતી. બરાબર, અમારી જે તૈયારી હતી તો પૂર્ણ તૈયારી થઈ ગઈ. બરાબર, પણ પબ્લિકને અને ભક્તોને, શ્રદ્ધાળુઓને એ ફાયદો થાય અને લાભ મળે એ હેતુથી અમે લોકોએ વિચાર કર્યું કે એકવાર અમદાવાદમાં મહારાજશ્રી આવી રહ્યા છે, ફરીવાર ક્યારે આવવાનું થાય કે ના થાય, લોકોની ઈચ્છા અધૂરી ના રહી જાય એ બાબતને ધ્યાનમાં રાખી અને પ્રશાસન અને મારી કમિટી અને બધાએ ભેગા મળી અને ગઈકાલે તત્કાલમાં નિર્ણય કરવામાં આવ્યો અને આજથી અહીંયા તૈયારી ચાલુ થશે. રવેતા મુજબ 29 અને 30 તારીખ, 29 તારીખ દિવ્ય દરબાર અને 30 તારીખ આશીર્વચન અને પ્રવચન મહારાજશ્રીનું એ પ્રમાણે જ રહેશે અને રહેઠાણ પણ મહારાજશ્રીનું રોકાવાનું એ ચાણક્યપુરી સેક્ટર 6માં પુરુષોત્તમ આર શર્મા, અમિતભાઈ શર્મા અને ત્યાં જ રહેશે. એમાં કોઈ ફેરફાર નથી. મહારાજ, ખાસ કરીને અહીંયા જે આયોજન કરવામાં આવ્યું છે, કેટલા લોકોની તમને અંદાજો છે આવશે? અને પહેલા એવું હતું કે આપણે પાસ સિસ્ટમ રાખવાના હતા ચાણક્યપુરીમાં, પરંતુ અહીંયા ખુલ્લું ઓપન રહેશે? ચાણક્યપુરી સેક્ટર 6માં એ લિમિટેડ જગ્યા હતી, એટલા માટે પ્રશાસનને કહેવાથી અમે લોકોએ પાસ સિસ્ટમ રાખી. પણ હવે કોઈ પાસ સિસ્ટમ નથી. જે પણ મેદની આવે, જે પણ શ્રદ્ધાળુ આવે, જનમાનસ આવે એ અહીંયા સમાવેશ થઈ જાય એટલી મોટી જગ્યા છે. આ જગ્યા ઉપર તો શતાબ્દી મહોત્સવમાં 1 મહિનાની અંદર 40 દિવસમાં લગભગ કરોડો લોકો અહીંયા આવી અને જગ્યાને પાવન કરી ગયા છે અને શ્રીજી મહારાજ પ્રમુખ સ્વામીજીને આશીર્વાદ છે આ જગ્યા ઉપર. અને ઓગણજ ગામના તમામની જે ભૂમિ છે એ પવિત્ર ભૂમિ છે અને પવિત્ર ભૂમિની અંદર જ્યારે ભક્તો આવશે ત્યારે એ લોકોની ખૂબ વધારે મનોકામના પૂર્ણ થશે એવી અમને આશા છે. તો અત્યારે જે
મેપ છે તે તૈયાર કરી દેવામાં આવ્યો છે કે કયા પ્રકારનું છે તે આયોજન રહેશે. એટલે બ્લોક બનાવવામાં આવશે જેમાં લોકોની બેઠક વ્યવસ્થા રહેશે, વીઆઈપીની એન્ટ્રી રહેશે. આ તમામ પ્રકારની છે તે વ્યવસ્થા છે તે કરવામાં આવી રહી છે. અત્યારે તડામાર તૈયારીઓ છે તે શરૂ કરી દેવામાં આવી છે કારણ કે હવે સમય પણ ખૂબ ઓછો છે. પરંતુ ઓપન ઇન્વિટેશન રહેશે, એન્ટ્રી પણ રહેશે. હવે પાસની જરૂર નહીં, લાખોની સંખ્યામાં પણ લોકો આવી શકે, બેસી શકે તે પ્રકારની વ્યવસ્થા છે તે ઓગણજ સર્કલ નજીક મેદાનમાં કરવામાં આવી છે. કેમેરામેન પ્રકાશ દેસાઈ સાથે વિપુ પટેલ, ન્યૂઝ 18 ગુજરાતી. વાપીના ડુંગળી ફળિયામાં ભંગારના ગોડાઉનમાં આગ લાગી. રહેણાંક વિસ્તારની વચ્ચે ધમધમતા ગોડાઉનમાં આગ લાગતા દોડધામ મચી ગઈ. 4 થી વધુ ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવવાના પ્રયાસ હાથ ધર્યા. જોકે સદનસીબે આગની ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી નથી. એક અઠવાડિયામાં ભંગારના ગોડાઉનમાં આગ લાગવાનો આ ચોથો બનાવ છે. તો આજે દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. ભંગારના ગોડાઉનમાં આગ લાગતા દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા નજરે પડી રહ્યા હતા, જેના કારણે લોકો પણ એકઠા થયા હતા. જોકે 4 થી વધુ ફાયર ફાઇટરો ઘટના સ્થળે પહોંચ્યા હતા અને આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો. સૌથી મોટા સમાચાર અહીંયા એ છે કે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ આજે આગની ઘટના સામે આવી છે. આગ કયા કારણોસર લાગી તે હાલ તપાસનો વિષય સામે આવી રહ્યો છે, પરંતુ લોકો મોટી સંખ્યામાં આ સ્થળ ઉપર એકઠા થયા હતા. તો ખાદ્ય પદાર્થોમાં ભેળસેળ રોકવા કડક સજાની જોગવાઈની માંગ કરાઈ છે અને સાથે ભાજપના જ ધારાસભ્યએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. સુરતના એમએલએ કુમાર કાનાણીએ ખાદ્ય પદાર્થોના સેમ્પલ ફેલ બાદ થતી કાર્યવાહીને કડક કરવા મુખ્યમંત્રીને પત્ર લખી રજૂઆત કરી છે. આરોગ્ય વિભાગે ફૂડના સેમ્પલ લીધા બાદ 1 મહિને રિપોર્ટ આવે છે અને ફૂડના સેમ્પલ ફેલ થયાનું સામે આવે ત્યાં સુધીમાં તો લોકોએ તે ફૂડ આરોગી લીધું હોય છે અને અનેક લોકો ગંભીર બીમારીનો ભોગ પણ બનતા હોય છે. તેવામાં ખાદ્ય પદાર્થોમાં ભેળસેળના કાયદામાં સુધારો કરવાની ભાજપના એમએલએ માંગ કરી છે. હાલના કાયદામાં ભેળસેળ કરનાર આરોપી આસાનીથી દંડ ચૂકવીને છૂટી જાય છે અને જેના બદલે ભેળસેળ કરનારા સામે માનવવધનો ગુનો નોંધાઈ કાયદો વધુ કડક થાય તે માટે અપીલ કરવામાં આવી છે. મહત્વનું છે કે તાજેતરમાં જ સુરતમાં આઈસ્ક્રીમના નમૂના લેવાયા હતા, જેમાં એક જ માલિકની 3 દુકાનો પૈકી 1 દુકાનના સેમ્પલ ફેલ આવ્યા હતા. જોકે એક જ સ્થળે માલ તૈયાર થતો હોવાથી આ બનાવ અંગે ન્યૂઝ 18 ગુજરાતીએ બેદરકારીનો અહેવાલ પ્રસારિત કર્યો હતો અને મનપાની ટીમની બેદરકારીના અહેવાલ બાદ અધિકારીઓ સફાળા જાગ્યા હતા અને અન્ય દુકાનોમાંથી પણ સેમ્પલ લેવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. તેવામાં ભેળસેળ કરનારા તત્વો સામે કાયદો અને અધિકારીઓનું કડક વલણ જરૂરી બન્યું છે. આરોગ્ય વિભાગે મરી મસાલાના સેમ્પલ તો લીધા, 1 મહિનાનો રિપોર્ટ આવ્યો, સેમ્પલ ફેલ છે. તો મહિના સુધી તો એણે વેચાણ કરી નાખ્યું, લોકોના ઘરમાં મરી મસાલા જતા રહ્યા. તો આવાનો કોઈ કાર્યવાહી કરવાનો મતલબ નથી, અર્થ નથી. ફૂડ કોર્ટમાં એનો કેસ ચાલશે, સામાન્ય દંડ 100, 200, 500, 1000 દંડ ભરીને છૂટી જશે. કોઈ કડક કાયદાની જોગવાઈ નથી આપણી પાસે. અને એટલા માટે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે કે ઘણી એવી ઘટનાઓ આકસ્મિક બને છે, કુદરતી ઘટનાઓ બને છે અને અનાયસે કોઈ અજાણી ભૂલને કારણે પણ જો કોઈ ગુનેગાર સાબિત થાય તો એને આપણે માનવવધનો ગુનો દાખલ કરી જેલના સળિયા પાછળ ધકેલી દઈએ છીએ. એવું પહેલીવાર નથી બન્યું કે ખાદ્ય ચીજો ખાવા લાયક ન હોવાનું સામે આવ્યું હોય. આ પહેલા પણ અનેક ચીજ વસ્તુઓના નમૂના ફેલ થઈ ચૂક્યા છે. સસ્તાની લાલચમાં જ ગ્રાહકો ફસાતા હોય છે. બધી સસ્તી વસ્તુ એટલે સારી નથી હોતી. લોકોએ નકલી ખાદ્ય વસ્તુઓથી સાવધાન રહેવાની જરૂર છે. આ નકલી ખાદ્ય વસ્તુઓથી આરોગ્ય કથળી શકે છે. નકલી જીરું, નકલી હળદર, નકલી વરિયાળી, નકલી મરચું અને નકલી પનીર અને સાથે નકલી બિયારણનો કાળો કારોબાર અલગ અલગ વિસ્તારમાંથી સામે આવી ચૂક્યો છે. ત્યારે આગામી સમયમાં પોલીસ વિભાગ અને આરોગ્ય વિભાગે હજી પણ વધુ સતર્ક રહેવું પડશે અને લોકોના જીવ સાથે ચીડા કરનારા પર ચાંપતી નજર રાખવી પડશે.
પાટણ જિલ્લામાં વ્યાજખોરોના ત્રાસથી એક વ્યક્તિએ કરેલા આપઘાતના કેસમાં નવો વળાંક સામે આવ્યો છે. વ્યક્તિએ વ્યાજખોરોના ત્રાસથી ઝેરી દવા ગટગટાવી હતી. 8 વ્યાજખોરોના ત્રાસથી આપઘાત કર્યાનું સામે આવ્યું છે. સુસાઇડ નોટમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. તપાસ દરમિયાન મૃતક નિરીક્ષર હોવાનું સામે આવ્યું છે. મૃતક નિરીક્ષર હોતા કોણે આ સુસાઇડ નોટ લખી હતી એ પણ તપાસનો વિષય બની રહ્યું છે. મૃતકે 8 વ્યાજખોરોના નામ અને તેમને આપેલી રકમ અંગે સુસાઇડ નોટમાં ઉલ્લેખ કર્યો છે. મૃતક નિરક્ષર હોવા છતાં આ સુસાઇડ નોટ મળી આવતા પોલીસે સુસાઇડ નોટ લખનારની તપાસ હાથ ધરી છે. તો આણંદમાં ઉમરેઠ લીંગડા માર્ગ પર અકસ્માત સામે આવ્યો છે. પરવટા ગામ નજીક કારની પાછળ ટેમ્પો અથડાયો. ટેમ્પાની ટક્કરથી કાર રોંગ સાઈડ ઉપર ઉછળી પડી. નડિયાદના કાર ચાલક પરિવાર ડાકોર દર્શને ગયો હતો. કાર ચાલક સહિત પરિવારનો આશ્ચર્યજનક બચાવ આ ઘટનામાં થયો છે. કહેવાય છે ને કે એક માની મમતાથી મોટું આ દુનિયામાં કશું જ નથી. કદાચ એટલે જ એક માનો અતૂટ વિશ્વાસ જ તેના કારણે 3.5 વર્ષ પહેલા ગુમ થયેલા પુત્રની ભાળ મળતા પરિવારજનોની ખુશીનો પાર નથી. જી હા, વાત છે પંચમહાલના મોરવા હડફના 3.5 વર્ષ પહેલા ગુમ થયેલા ભૂપતસિંહ બારિયાની. જો માનસિક રીતે અસ્વસ્થ હતા, તેમને 3.5 વર્ષ પહેલા તેમના પરિવારજનો તેઓને સારવાર માટે રાજસ્થાનના રણુજા ખાતે લઈ ગયા હતા. રણુજાથી ભૂપતસિંહ ગુમ થઈ જતા પરિવારજનોએ ત્યાં જ 15 દિવસ ધામા નાખી શોધખોળ કરી હતી અને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાવી હતી. પરંતુ બાદમાં લોકડાઉન આવી જતા પરિજનોએ ભૂપતસિંહના મળવાની આશા છોડી દીધી હતી. 3 વર્ષ બાદ કોલકાતાની એક સામાજિક સંસ્થાએ સેવાકીય ભાવનાથી રસ્તે રઝળતા ભૂપતસિંહનો વિડીયો બનાવી સોશિયલ મીડિયા પર વાયરલ કર્યો હતો અને આ વાયરલ વિડીયો થકી પરિવારને ભૂપતસિંહની જાણ થઈ હતી. ભૂપતસિંહની ઓળખ થતા તેમના પરિજનોની ખુશીનો પાર રહ્યો નથી. ખાસ કરીને ભૂપતસિંહની માતાનો જે વિશ્વાસ હતો તે આખરે સાકાર થયો છે. પરંતુ ભૂપતસિંહનો પરિવાર અત્યંત દારૂણ સ્થિતિમાં છે, જીવન વ્યતીત કરી રહ્યું છે અને એવામાં કોલકાતાથી જ્યારે ભૂપતસિંહને લાવીને તેને ફરી સાચવવા આર્થિક દ્રષ્ટિએ એ મુશ્કેલી ભર્યું બની જશે, જેથી પરિવારે સરકાર અને સેવાકીય સંસ્થા પાસે મદદની આશા વ્યક્ત કરી છે. અંગત પાડોશી એનો અસ્થિર મગજ હોવાથી એને લગભગ અંદાજે 3 થી 4 વર્ષ પહેલાં ગુમ થઈ ગયેલો હતો અને તે રાજસ્થાનમાં એને દરગાહ ઉપર લઈ જવામાં આવ્યો હતો. અસ્થિર મગજ જણાવ્યું કે ભાઈ દરગાહ ઉપર જવાથી થોડો ફેર પડશે એટલે દરગાહ ઉપર લઈ ગયા. દરગાહ પર થોડું સારું થયું એટલે ફરી પાછા લઈ ગયા. અચાનક ખાધા પછી આ ભાઈ થોડુંક પેશાબ પાણી કરવા જેમ કે સીધો નીકળી ગયો. પછી સીધો અમે આજુબાજુ શોધ્યું ને આ લોકો 15 દિવસ ત્યાં ધામો રાખીને રહ્યા. પણ બધે તપાસ કરતાં કોઈ જગ્યાએ ના થયેલા અને આસીપાસ થઈને ઘરે આવ્યા. પણ એની જે મધર છે એને આશા રાખી મારો છોકરો આજે ને પણ કાલે પણ આવશે એવી આશા રાખી હતી. એ આશા એમની આજે ફળી છે. અત્યારે એમની માહિતી મળી છે કોલકાતામાંથી, તો એમનો વિડીયો વાયરલ થયો છે, બધે અમે જાણ કરી છે. આ બધા ભાઈઓ ભેગા થયા છે, ભેગા થઈને નક્કી કરવાનું છે અને લેવા જવાનું અને મળ્યા તે બહુ ખૂબીની વાત છે. ઉનાળુ વેકેશનમાં બાળકોને મોબાઈલથી દૂર રાખવા માટે સમર કેમ્પ યોજાયો હતો. મોડાસિયા કડવા પાટીદાર સમાજ દ્વારા બાળકોને આઉટડોર અને સ્વાસ્થ્યવર્ધક રમતો તરફ દોરવા એક પહેલ કરવામાં આવે છે. બાળકોમાં રહેલી શક્તિઓ બહાર લાવવા અને દીકરીઓ કઈ રીતે આત્મરક્ષા કરી શકે તેવી તાલીમ આપવા માટે 3 દિવસીય સમર કેમ્પ યોજાયો હતો. આ કેમ્પમાં દીકરીઓને સ્વરક્ષણ માટે કરાટેની તાલીમ આપવામાં આવી છે. આ સમર કેમ્પમાં 1200થી વધુ બાળકો અને 100થી વધુ શિક્ષકો અને સાથે 100થી વધુ સ્વયંસેવકો જોડાયા હતા. સાથે મોડાસિયા કડવા પાટીદાર સમાજના 100થી વધુ હોદ્દેદારોએ પણ સમર કેમ્પ માટે જહેમત ઉઠાવી હતી. આ સમર કેમ્પમાં 4 વર્ષથી લઈને 14 વર્ષના બાળકો જોડાયા હતા. આ બાળકોએ પણ કેમ્પમાં તાલીમની સાથે સાથે તમામ પ્રવૃત્તિઓની મજા માણી હતી. મોબાઈલથી દૂર, કારણ કે આજે બાળકો મોટે ભાગે આપણે જોઈએ તો ઇન્ડોર ઘરમાં જ પૂરાઈ રહેતા હોય છે, જેના કારણે એમનું શરીર માનસિક સ્વાસ્થ્ય પણ જોખમાય છે. એને બદલે અમને ખુલ્લા મેદાનમાં અહીંયા લાવ્યા છીએ અને શારીરિક રમતો જેવી છે, કોથરા દોડ છે, લંગડી ફાડ છે, ખોખો છે, વોલીબોલ છે, સાથે સાથે
માઇન્ડ ગેમ જે વિકાસ થાય, એમનામાં કોઈ સ્કિલ રહેલી હોય તો એ સ્કિલનો વિકાસ થાય એ પ્રકારનું આયોજન અહીંયા કરવામાં આવ્યું છે. કરાટે, માઇન્ડ રિગાર્ડિંગ અને જુદી જુદી 100થી વધુ રમતો અને 100થી વધુ ટ્રેનરો અને 22થી વધુ લીડરો, 22 ટીમો પાડેલી છે અને દરેક ટીમમાં 60થી વધુ બાળકોનો સમાવેશ કરેલો છે. બાળકો વયજૂથ પ્રમાણે સમાવેશ કરેલો છે. સેલ્ફ ડિફેન્સની તાલીમ આપવામાં આવે છે, જેના દ્વારા છોકરીઓને કોઈ વ્યક્તિથી બચાવ કરી શકે છે. અહીંયા બહુ બધું ખાવાના સમયે ખાવાનું મળી જતું હોય છે. 1200થી પણ વધારે બધા બાળકો હતા. ત્યાં અમારે 3 દિવસનો સમર કેમ્પ હતો. ત્યાં અમને બહુ જ મજા આવી અને અહીંયા અમને ગમ્મત સાથે જ્ઞાન આપવામાં આવતું હતું. અહીંયા અમને રમડવામાં આવતા હતા અને અહીંયા અમને કરાટે પણ શીખવાડવામાં આવતા હતા. ગુજરાતમાં હવામાન વિભાગે 2 દિવસ ગાજવીજ સાથે કમોસમી વરસાદ વરસવાની આગાહી કરી છે, જેથી અમરેલી, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના માછીમારોને દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. અગમચેતીના ભાગરૂપે 700 જેટલી બોટ સાથે માછીમારો જાફરાબાદ પરત પહોંચ્યા હતા. આગાહીના પગલે આ વર્ષે માછીમારીની સિઝન પહેલા જ માછીમારો પોતાના વતન પરત ફર્યા હતા. જેવી રીતે તાવતે વાવાઝોડાની અંદર બોટો પરત આવી ગઈ અને હજારો લોકોની જાન બચી અને બોટોની પણ મિલકત પણ આપણી બચી, તો આ સાવચેતીના પગલાં રૂપે અત્યારે માછીમારો પણ સમજી ગયા છે કે સરકારશ્રી જે જાણ કરે છે એ યોગ્ય જ હોય છે. તો અમે વહેલી ફિશિંગ બંધ કરી અને 25-26 તારીખે તમામ બોટોને બંદરની અંદર બોલાવી લીધેલ છે. તો ભાવનગર જિલ્લાના સોડવદરા ગામે ભર ઉનાળે પાણીની સમસ્યા જોવા મળી છે અને આ છેલ્લા 5 વર્ષથી લોકો પાણી વગર વલખા મારી રહ્યા છે. સોડવદરા ગામે હાલ ઘરે ઘરે પાણી નહીં આવતું હોવાથી લોકો આસપાસની વાડીઓમાંથી પાણી ભરવા મજબૂર બન્યા છે. ક્યારેક વેચાતું પાણી લાવવું પડે તેવી પણ સ્થિતિ સર્જાતી હોય છે. પાણીની સમસ્યા હલ કરવા માટે 16 લાખના ખર્ચે પાણી માટે સંપ બનાવવામાં આવ્યો હતો અને 2 વર્ષ પહેલા બનાવવામાં આવેલ સંપ જર્જરિત બન્યા છે. પાણીની સમસ્યા મામલે અધિકારીએ જણાવ્યું હતું કે 5 વર્ષથી પાણીની સમસ્યાની વાત ખોટી છે. જોકે તાજેતરમાં જિલ્લા પંચાયતના સભ્યએ પાણી મામલે આત્મવિલોપનની પણ ચીમકી આપ્યા બાદ તંત્રએ તાજેતરમાં પાણી આપ્યું હોવાનું અધિકારીએ જણાવ્યું હતું. 5 વર્ષથી પાણી અનિયમિત મળે છે એ વાત તદ્દન ખોટી છે. નિયમિત રીતે એમને પાણી આપવામાં આવે છે અને પાણીનો પ્રશ્ન હોય તો સ્થાનિક લોકો સાથે સંપર્ક કરી કચેરી દ્વારા નિયમિત પાણી મળે અને તેમને પૂરતા પ્રમાણમાં પાણી મળે તેવું આયોજન કરવામાં આવેલું છે અને અગાઉ પણ કરેલું છે. પાણી મળે જ છે. અમારા ગામમાં સાહેબ પાણીનો એટલો પ્રોબ્લેમ છે, છેલ્લા 25 વર્ષ ગણો તોય હાલે. તો હું તમને કહું, ક્યારેક 5 દિવસ આવે, ક્યારેક 8 દિવસે આવે, ક્યારેક 20 દિવસ આવશે. તો પાણીનો પ્રશ્ન સોલ્વ થાય એવી અમે રજૂઆત કરવી છીએ. બીજું, અમારે જે 100,000 પાણી આખો પ્રોગ્રામ મંજૂર થયો બરોબર, પણ જે ઉપરનો ટાંકો બન્યો એ જે તે કારણે ફોલ્ટવાળો છે, એમાં પાણી નાખવી તો પાણી નીકળી જાય છે બરોબર. મારે પાણીનો પ્રશ્ન છે. જે અમારે વાળુકટથી ભીકડા આવે, ભીકડાથી ભંડાર આવે, ભંડારથી સોડવદરા આવે, એ વારંવાર લાઈન તૂટી જાય છે. લાઈન તૂટવાનું કારણ એ જ છે કે બધાય ગામમાં નહીં તૂટતી, એક જ ગામમાં તૂટે છે વારા કરતી. 2 કલાકનું જે કામ હોય છે એ લગભગ 8 થી 10 દિવસ થઈ જાય અને ક્યારેક 10 દિવસે પાણી આવે, ક્યારેક 15 દિવસે આવે, એનું કાંઈ નક્કી જ નહીં. ભાજપ શાસિત રાજ્યોના મુખ્યમંત્રીઓની બેઠક મળી. ભાજપના રાષ્ટ્રીય મુખ્યાલયમાં આ બેઠકને લઈને સમાચાર છે. યુપીના સીએમ યોગી આદિત્યનાથ આ બેઠકમાં હાજર રહ્યા. ઉત્તરાખંડ, મધ્યપ્રદેશના સીએમ પણ હાજર રહ્યા. ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ આ બેઠકમાં હાજર રહ્યા. પ્રધાનમંત્રી પણ બેઠકમાં હાજર રહેશે. મહત્વના આ સમાચાર સામે આવી રહ્યા છે. ભાજપ શાસિત રાજ્યોના મુખ્યમંત્રીઓની બેઠકને લઈને આ સમાચાર આવી રહ્યા છે. ભાજપના રાષ્ટ્રીય મુખ્યાલયમાં આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. તો પીએમ પણ આ બેઠકમાં ઉપસ્થિત રહેશે. યુપીના સીએમ યોગી આદિત્યનાથ, ઉત્તરાખંડ, મધ્યપ્રદેશના સીએમ સાથે ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ હાજરી આપશે તેવા સમાચાર છે. પ્રધાનમંત્રી પણ આ બેઠકમાં હાજરી આપશે. ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલને તેઓ પણ હાજર રહેશે. તેને લઈને પણ આ સમાચાર આવી રહ્યા છે. પ્રધાનમંત્રી પણ બેઠકમાં હાજરી તેઓ પણ ઉપસ્થિત રહેશે તેવા પણ આ સમાચાર આવી રહ્યા છે. ભાજપના રાષ્ટ્રીય મુખ્યાલયમાં આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. યુપીના સીએમ યોગી આદિત્યનાથ પણ બેઠકમાં હાજરી આપી છે. તેને લઈને પણ આ સમાચાર આવી રહ્યા છે.
યુપીના સીએમ યોગી આદિત્યનાથ સહિત અન્ય રાજ્યોના સીએમ ઉત્તરાખંડ, મધ્યપ્રદેશના, ગુજરાતના સીએમ પણ આ બેઠકમાં ઉપસ્થિત રહેશે, તો પીએમ પણ ઉપસ્થિત રહેવાના છે આ બેઠકમાં. વિવિધ મુદ્દે આ બેઠકમાં ચર્ચા થઈ શકે છે. संवाददाता दिल्ली थी हमारे साथ विनीत कुमार यहाँ पे जुड़ चुके हैं. विनीत, जिस तरह से बैठक का आयोजन किया गया है, क्या कौन कौन से एजेंडा हो सकते हैं यहाँ इस बैठक के? जी, निश्चित तौर पर मैं आपको बताना चाहूंगा कि जिस तरह से 2024 के चुनाव की तैयारी को लेकर के बीजेपी जो है वो बीजेपी शासित राज्यों के मुख्यमंत्री का आयोजन जो है बीजेपी राष्ट्रीय मुख्यालय में किया गया है, जिसमें वड़ा प्रधान नरेंद्र मोदी की अध्यक्षता में यह बैठक में होगी. और अब से थोड़ी देर बाद वड़ा प्रधान जो नरेंद्र मोदी है वो यहाँ पर पहुंचेंगे, वे बीजेपी राष्ट्रीय मुख्यालय में यहाँ पर पहुंचेंगे. उसके साथ ही साथ केंद्रीय गृह मंत्री अमित शाह भी पहुंचेंगे. और अगर हम बात करें गुजरात के मुख्यमंत्री की, तो वो यहाँ पर पार्टी में राष्ट्रीय मुख्यालय में पहुंच गए हैं. और जब बैठक होगी तो 2024 को लेकर के मंथन होगा. इसके साथ ही साथ जो केंद्र सरकार की योजनाएं हैं और राज्य सरकार की जो योजनाएं हैं उन्हें में किस तरह से बेहतर तरीके से इम्प्लीमेंट किया जा सके, निचले स्तर तक लोगों तक इसका लाभ को पहुंचाया जा सके, इसको लेकर के भी यहाँ पर चर्चा होगी. इस बैठक में जो विभिन्न राज्य सरकारों की बेहतर परियोजनाएं हैं उसको लेकर के भी चर्चा होगी, ताकि विभिन्न राज्य जो है वो एक दूसरे से सीख सके. तो इस बैठक में अब से थोड़ी देर बाद प्रधानमंत्री नरेंद्र मोदी पहुंचेंगे और उनकी अध्यक्षता में बैठक होगी. विभिन्न मुद्दों पर चर्चा होगी, लेकिन खास ध्यान जो होगा वो 2024 के लोकसभा चुनाव को लेकर के ही होगा. जी विनीत, अभी कौन कौन से राज्यों के मुख्यमंत्री यहाँ पे उपस्थित है और अन्य कौन कौन विशिष्ट अतिथि यहाँ पे उपस्थित रहने वाले हैं? जी, निश्चित तौर पर मैं आपको बताना चाहूंगा कि अगर हम बात करें तो बीजेपी के राष्ट्रीय अध्यक्ष जेपी नड्डा यहाँ पर मौजूद हैं, गुजरात के मुख्यमंत्री यहाँ पर मौजूद हैं. इसके साथ ही साथ उत्तर प्रदेश के मुख्यमंत्री योगी आदित्यनाथ जो है वो मौजूद है. दोनों डिप्टी सीएम उत्तर प्रदेश के मौजूद हैं. इसके साथ ही साथ अगर हम बात करें तो उत्तराखंड के मुख्यमंत्री जो है वो पुष्कर धामी वो यहाँ पर मौजूद हैं. इसके साथ ही साथ हम बात करें गोवा के मुख्यमंत्री प्रमोद सावंत वो यहाँ पर मौजूद है. तो तमाम जो बीजेपी शासित राज्यों के मुख्यमंत्री जो है वो यहाँ पर मौजूद है. और निश्चित तौर पर यहाँ पर जो चर्चा की जाएगी वो चर्चा जो है वो विभिन्न मुद्दों पर की जाएगी, चाहे वो केंद्र में सरकार की योजनाएं हैं, राज्य सरकार की जो योजनाएं हैं. इसके साथ ही साथ 2024 के चुनावों को कैसे लड़ा जाए. इसके साथ ही साथ अगर हम बात करें तो कुछ जो आगामी विधानसभा चुनाव हैं उन पर भी चर्चा यहाँ पर हो सकती है, लेकिन जो मुख्य तौर पर चर्चा होगी वो 2024 को ध्यान में रख करके ही चर्चा होगी. साथ ही साथ केंद्र और राज्य सरकार की योजनाओं को लेकर के भी यहाँ पर चर्चा की जाएगी. जी बिल्कुल विनीत, बहुत बहुत शुक्रिया. જે રીતે સમાચાર આવી રહ્યા છે, ભાજપ શાસિત રાજ્યોના તમામ મુખ્યમંત્રીઓ આ બેઠકમાં ઉપસ્થિત રહેશે. બુલેટિનમાં હાલ રોકાઈશું એક બ્રેક માટે. રાજ્યના 4 જિલ્લાના રહીશો રહેજો તૈયાર. 4 જિલ્લામાં રાત્રે 9:30 વાગ્યા સુધીમાં પડી શકે છે વરસાદ. હવામાન વિભાગની વરસાદ અંગે આગાહી. અમદાવાદ, ગાંધીનગરમાં પડી શકે છે વરસાદ. મહેસાણા, ખેડામાં પણ પડી શકે છે વરસાદ. 40 કિલોમીટરની ઝડપે ફૂંકાઈ શકે છે પવન. આ બાજુ અમદાવાદમાં ભારે ઉકળાટ બાદ બોપલ, ઘુમા સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ. ભારે ગરમીની બફારા બાદ વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો. ડીપીએસ સ્કૂલ રોડ, નીલકંઠ બંગલો, ગાર્ડન પેરાડાઇઝ સહિતની સોસાયટીમાં વરસાદી પાણી ભરાયા. બાળકોએ વરસાદમાં નહાવાની મજા માણી. અમદાવાદના સાયન્સ સિટી વિસ્તારમાં વરસાદ. વાતાવરણમાં બફારા બાદ વરસાદ ચાલુ. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ. ભર ઉનાળે વરસાદી માહોલ. વાતાવરણમાં ઠંડક પ્રસરી. અમદાવાદના પશ્ચિમ જ નહીં પરંતુ પૂર્વ વિસ્તારમાં પણ વરસાદ. અમદાવાદના પૂર્વ વિસ્તારમાં ભારે પવન સાથે વરસાદ ખાબકતા લોકોને ગરમીથી મળી રાહત. પૂર્વ વિસ્તારમાં મોટેરા, ઈસનપુર, ચાંદખેડા, નિકોલ, નારોલ સહિતના વિસ્તારોમાં વરસાદ. અમદાવાદમાં રમાનાર આઈપીએલ મેચમાં વરસાદ વિલન બન્યો. બનાસકાંઠાના ડીસામાં વીજ લાઇનમાં થયા ભડાકા. ભારે પવનના કારણે થેરવાડમાં વીજ વાયર